હેલો મિત્રો, હું છું શુક્લાભાઈ અને સ્વાગત કરું છું તમારું રાઇઝિંગ સ્ટાર ઇન્સ્ટિટ્યૂટની યુટ્યુબ ચેનલ પર। આજે આપણે જોઈશું રસાયણશાસ્ત્રના ઘન અવસ્થા પાઠ વિશે અને તેમાં સમજશું કે દ્રવ્ય શું છે, દ્રવ્યના કેટલા પ્રકાર પાડવામાં આવ્યા છે, ઘન અવસ્થા શું છે, ઘન અવસ્થામાં કેટલા પ્રકારના લક્ષણો છે અને ઘન અવસ્થાના કુલ કેટલા પ્રકાર છે। તો આવો મિત્રો, આજનો વિડીયો આપણે શરૂ કરીએ। પહેલાં આપણે સમજશું દ્રવ્ય શું છે। તો કોઈપણ પદાર્થમાં જ્યારે આપણે આકાર કે કદ વિશે વાત કરવામાં આવે તો તેવા પદાર્થોને દ્રવ્ય કહેવામાં આવે છે। એટલે કે કોઈપણ પદાર્થમાં જ્યારે તમે તેનો આકાર કેવો છે અથવા તેનું કદ કેટલું છે તે માપવાનું જ્યારે ચર્ચા કરતા હોઈએ તો તેને દ્રવ્ય કહેવામાં આવે છે। આ દ્રવ્યના મૂળ 3 પ્રકાર છે। અહીં સ્ક્રીન પર જોઈ રહેલ તે પ્રમાણે દ્રવ્યના મૂળ 3 પ્રકાર છે: ઘન અવસ્થા, પ્રવાહી અવસ્થા અને વાયુ અવસ્થા। તો અહીં આપણે સમજીએ ઘન અવસ્થા વિશે। ઘન અવસ્થા એટલે એવી અવસ્થાના પદાર્થો જેમાં આકાર કે કદ બંને નિશ્ચિત હોય છે। એટલે કે આવા પદાર્થો મજબૂત હોય છે અને તેમને તોડવા સૌથી મુશ્કેલ હોય છે। ઉદાહરણ તરીકે આપણે લઈએ પથ્થર। પથ્થરને તમે તેનો આકાર કે કદમાં સરળતાથી ફેરફાર લાવી શકો તેમ નથી। હવે આપણે સમજીએ પ્રવાહી અવસ્થા। પ્રવાહી અવસ્થાના પદાર્થોમાં આકાર અનિશ્ચિત હોય છે પરંતુ તેમાં કદ નિશ્ચિત હોય છે। એટલે કે તેને કોઈપણ પાત્રમાં તમે ભરવામાં આવે તો પણ તેમાં આકારમાં ફેરફાર જોવા મળે છે પરંતુ કદમાં ફેરફાર જોવા મળતો નથી। ઉદાહરણ તરીકે અહીં લઈએ આપણે પાણી। પાણીને તમે કોઈપણ પાત્રમાં ભરવામાં આવે તો તેના આકારમાં ફેરફાર જોવા મળે છે પરંતુ તેના કદમાં કોઈ ફેરફાર જોવા મળતો નથી। હવે આપણે સમજીએ વાયુ અવસ્થા વિશે। વાયુ અવસ્થાના પદાર્થોમાં આકાર અને કદ બંને અનિશ્ચિત હોય છે। એટલે કે તેમાં તેને કોઈપણ પાત્રમાં ભરવામાં આવે તો તેનો આકારમાં પણ ફેરફાર જોવા મળે છે અને તેના કદમાં પણ ફેરફાર જોવા મળે છે। હવે આપણે સમજીએ ઘન અવસ્થા વિશે અને ઘન અવસ્થાના કેટલા લક્ષણો છે। તો ઘન અવસ્થા તમે આગળ જોયું તેમ એવા પદાર્થો જેના આકાર અને કદ બંને નિશ્ચિત હોય છે। એટલે કે તેમને તોડવા કે તેને છૂટા પાડવા મુશ્કેલ હોય છે। તો હવે આપણે સમજીએ ઘન અવસ્થાના લક્ષણો વિશે। લક્ષણો એટલે કોઈપણ પદાર્થના ગુણની આપણે ચર્ચા કરીએ તો તે પદાર્થના લક્ષણો કહેવામાં આવે છે। તો હવે આપણે જોઈએ ઘન અવસ્થામાં કેટલા પ્રકારના લક્ષણો આવેલા હોય છે। તો પહેલું લક્ષણ એ છે કે ઘન અવસ્થાના પદાર્થો મજબૂત હોય છે પ્રવાહી અવસ્થા અને વાયુ અવસ્થાના સમપ્રમાણમાં। એટલે કે ઘન અવસ્થામાં અણુ અથવા આયનો અથવા પરમાણુઓની જે ગોઠવણી રાખવામાં આવેલી હોય છે તે નજીક હોય છે અને તેના લીધે તે સૌથી વધારે મજબૂત બને છે। પરંતુ અહીં જ્યારે આપણે પ્રવાહી અવસ્થા અને વાયુ અવસ્થાની વાત કરીએ તો તેમાં અણુ અથવા આયનો અથવા પરમાણુઓની જે ગોઠવણી હોય છે તે છૂટી હોય છે અને અસ્તવ્યસ્ત હોય છે। તેથી તેઓ નબળા હોય છે ઘન અવસ્થાના સમપ્રમાણમાં। તો તમે જોયું તેમ ઘન અવસ્થા એટલે એવી અવસ્થા કે જેમાં અણુઓની અથવા પરમાણુઓની અથવા આયનોની જે રચના હોય છે તે સૌથી નજીક હોય છે અને તેમાં કોઈપણ પ્રકારનો ફેરફાર જોવા મળતો નથી। એટલે કે તેના આકાર અને કદ બંને નિશ્ચિત હોય છે। હવે આપણે સમજીએ ઘન અવસ્થામાં બીજું લક્ષણ। ઘન અવસ્થાનું બીજું લક્ષણ એ કહેવા માગે છે કે અહીં અણુઓ અથવા પરમાણુઓ અથવા આયનોની જે ગોઠવણી હોય છે તે જાળી સ્વરૂપની રચના હોય છે। હવે આ જાળી સ્વરૂપની રચનાને સમજવા માટે આપણે NaClનું દ્રાવણનું ઉદાહરણ લઈએ। અહીં સ્ક્રીન પર જોઈ રહેલ તમે NaClની જાળી તે જ પ્રમાણે અહીં Na અને Cl બંને ક્રમ પ્રમાણે ગોઠવવામાં આવેલા હોય છે જેથી તેમાં અણુઓ અથવા આયનો અથવા પરમાણુઓની ગોઠવણી સૌથી નજીક જોવા મળે છે અને તે સૌથી વધારે મજબૂત બને છે। જ્યારે આપણે પ્રવાહી અવસ્થા અને વાયુ અવસ્થાની વાત કરીએ તો તેમાં અણુઓ અથવા આયનો અથવા પરમાણુઓની જે ગોઠવણી હોય છે તે અસ્તવ્યસ્ત હોય છે તો તેમાં મજબૂતાઈ સૌથી ઓછી હોય છે ઘન અવસ્થાના પદાર્થોની સમપ્રમાણમાં। હવે આપણે જોઈએ ઘન અવસ્થાના પદાર્થનું ત્રીજું લક્ષણ। તો ત્રીજું લક્ષણ એ કહેવા માગે છે કે ઘન અવસ્થાના પદાર્થો સૌથી વધારે કઠોર હોય છે કારણ કે તેમાં જે અણુઓ અથવા આયનો અથવા પરમાણુઓની જે ગોઠવણી નજીક રાખવામાં આવેલી હોય છે તેના લીધે તેનું આંતરિક બળ સૌથી વધારે મજબૂત હોય છે। તેથી તેને તોડવા સૌથી વધારે મુશ્કેલ હોય છે। પરંતુ જ્યારે પ્રવાહી અવસ્થા અને વાયુ અવસ્થાની વાત કરીએ તો તેમાં આંતરિક બળ સૌથી વધારે ઓછું હોય છે કેમ કે તેમાં અણુઓ અથવા પરમાણુ અથવા આયનોની ગોઠવણી છૂટી હોય છે। હવે આપણે સમજીએ ઘન અવસ્થામાં ચોથું લક્ષણ। ઘન અવસ્થાનું ચોથું લક્ષણ એ કહેવા માગે છે કે આ પદાર્થોને ગરમ કરવામાં આવે તો પણ તેના આકાર કે કદમાં કોઈપણ પ્રકારનો ફેરફાર જોવા મળતો નથી। આ પદાર્થોને સમજવા આપણે લોખંડનું ઉદાહરણ લઈએ। જ્યારે લોખંડને ગરમ કરવામાં આવે તો તેના આકાર કે કદમાં કોઈપણ પ્રકારનો ફેરફાર જોવા મળતો નથી। તેથી તે આપણે સાબિત થાય છે કે ઘન અવસ્થા એ સૌથી વધારે મજબૂત અવસ્થા છે પ્રવાહી અવસ્થા અને વાયુ અવસ્થાના સમપ્રમાણમાં। તો હવે આપણે સમજીએ ઘન અવસ્થાના કેટલા પ્રકાર પાડવામાં આવ્યા છે। ઘન અવસ્થાના પ્રકાર એ તેના આંતરિક ગુણના આધારે પાડવામાં આવેલા હોય છે।
મૂળ ઘન અવસ્થાના બે પ્રકાર છે, એક છે સ્ફટિકમય પદાર્થો અને બીજા છે અસ્ફટિકમય પદાર્થો. તો હવે આપણે સમજીએ સ્ફટિકમય પદાર્થો વિશે. સ્ફટિકમય પદાર્થો એટલે એવા પદાર્થો જેમાં નિયમિત પ્રકારની જાળી સ્વરૂપની રચના જોવા મળે છે. હવે આ નિયમિત જાળી સ્વરૂપની રચના સમજવા માટે આપણે NaClના દ્રાવણનું ઉદાહરણ લઈએ. અહીં સ્ક્રીન પર જોઈ રહેલ NaClની જાળીમાં તમે Na અને Clના ઘટક કણોની નિયમિત જાળી સ્વરૂપની રચના જોઈ રહ્યા છો, જેની મદદથી આ પદાર્થો સૌથી વધારે મજબૂતાઈ ધરાવે છે અને અહીં ઘટક કણોની ગોઠવણી સૌથી નજીક હોય છે, જેથી તેમને તોડવા પણ સૌથી વધારે મુશ્કેલ હોય છે. તો હવે આપણે સમજીએ અસ્ફટિકમય પદાર્થ વિશે. તમે જોયું તેમ સ્ફટિકમય પદાર્થો જે નિયમિત જાળી સ્વરૂપની રચના ધરાવે છે તેવો ગુણ અસ્ફટિકમય પદાર્થો ધરાવતા નથી. તેથી અહીં નિયમિત જાળી સ્વરૂપની રચના જોવા મળતી નથી. તેવા પદાર્થોને કહેવામાં આવે છે અસ્ફટિકમય પદાર્થો. આ પદાર્થને સમજવા માટે આપણે રબરનું ઉદાહરણ લઈએ. રબરમાં તમે અહીં સ્ક્રીન પર જોઈ રહેલ આકૃતિ પ્રમાણે તેમાં ઘટક કણો વેર વિખરાયેલા હોય છે. તેમાં કોઈ પણ પ્રકારનો બંધ જોવા મળતો નથી. તેથી અહીં નિયમિત પ્રકારની જાળી સ્વરૂપની રચના જોવા ન મળતા અહીં મજબૂતાઈ સૌથી ઓછી હોય છે અને તેમને તોડવા સહેલા હોય છે. તો હવે આપણે સમજીએ સ્ફટિકમય પદાર્થો અને અસ્ફટિકમય પદાર્થોને કઈ રીતે ઓળખવા. તો જ્યારે સ્ફટિકમય પદાર્થોની વાત કરવામાં આવે તો અહીં આકૃતિ નિયમિત હોય છે અને નિશ્ચિત હોય છે. તો આ આકૃતિને લીધે આ પદાર્થો સૌથી વધારે મજબૂતાઈ ધરાવે છે, જેથી તેમને તોડવા સહેલા હોતા નથી. પરંતુ જ્યારે અસ્ફટિકમય પદાર્થોની વાત કરવામાં આવે તો અહીં આકૃતિ અનિયમિત હોય છે અને અનિશ્ચિત હોય છે. તો આવી પ્રકારની આકૃતિને લીધે આ પદાર્થોને તોડવા વધારે સહેલા હોય છે. હવે જ્યારે સ્ફટિકમય પદાર્થોની વાત કરવામાં આવે તો અહીં નિયમિત જાળી સ્વરૂપની રચના જોવા મળે છે, પરંતુ જ્યારે અસ્ફટિકમય પદાર્થની વાત કરવામાં આવે તો અહીં નિયમિત જાળી સ્વરૂપની રચના જોવા મળતી નથી. તો સ્ફટિકમય પદાર્થોને સમજવા માટે આપણે NaClનું ઉદાહરણ લઈએ અને અસ્ફટિકમય પદાર્થોને સમજવા માટે આપણે રબરનું ઉદાહરણ લઈએ. તો સ્ફટિકમય પદાર્થો જે જોવા મળે છે તે કઠોર હોય છે અને તેમને દબાવી શકાય તેમ નથી, પરંતુ જ્યારે અસ્ફટિકમય પદાર્થોની વાત કરવામાં આવે તો તે દબાવી શકાય તેવા નરમ હોય છે. તો હવે આપણે જોઈએ સ્ફટિકમય પદાર્થો કેટલા પ્રકારમાં વહેંચાયેલા છે. સ્ફટિકમય પદાર્થો મૂળ 4 પ્રકારમાં વહેંચાયેલા છે. એક છે આયનીય ઘન પદાર્થો, બીજા છે સહસંયોજક ઘન પદાર્થો, ત્રીજા છે આણ્વીય ઘન પદાર્થો અને ચોથા છે ધાત્વીય ઘન પદાર્થો. આયનીય ઘન અવસ્થાના પદાર્થોની વાત કરવામાં આવે તો અહીં અવયવી કણોના રૂપમાં આયન જોવા મળે છે. આ આયનો 2 સ્વરૂપના હોય છે, એક છે ધન આયન અને બીજા છે ઋણ આયન. અહીં ધન આયન અને ઋણ આયન બંને નિયમિત જાળી સ્વરૂપની રચનામાં જોવા મળે છે. અહીં પદાર્થોને પીગાળવા માટે આપણે ઊંચા તાપમાનની જરૂર પડે છે. જો તાપમાન નીચું રાખવામાં આવે તો આ પદાર્થોને પીગાળવા કે તેના આકારમાં ફેરફાર લાવવામાં સૌથી વધારે મુશ્કેલી પડે છે. હવે આપણે સમજીએ સહસંયોજક બંધ ઘન અવસ્થા વિશે. આ પ્રકારના પદાર્થોમાં અવયવી કણોના રૂપમાં પરમાણુ જોવા મળે છે. આ પરમાણુઓ વચ્ચે સહસંયોજક બંધ જોવા મળે છે. હવે આ સહસંયોજક બંધ કેવી રીતે બને છે તે સમજીએ. અહીં સ્ક્રીન પર જોઈ રહેલ 2 પરમાણુઓ એકબીજાને ઇલેક્ટ્રોનની આપ-લે કરે છે, જેના લીધે અહીં બંધ બને છે, જેને કહેવામાં આવે છે સહસંયોજક બંધ. આ પદાર્થોમાં ત્રિપરિમાણીય રચના જોવા મળે છે, જેથી આ પદાર્થો કઠોર હોય છે. અને આ પદાર્થોનું ઉદાહરણ સમજવા માટે આપણે અહીં હીરો લઈએ. હીરો એ ત્રિપરિમાણીય રચના ધરાવે છે, જેથી આ પદાર્થોમાં 2 પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોનની આપ-લેને લીધે અહીં સહસંયોજક બંધ જોવા મળે છે. તો હવે આપણે સમજીએ આણ્વિક ઘન પદાર્થો વિશે. આણ્વિક ઘન પદાર્થોમાં અવયવી કણોના રૂપમાં અણુઓ જોવા મળે છે. આ અણુઓ એકબીજાથી છૂટા વિખરાયેલા હોય છે, જેથી આ પદાર્થો સૌથી વધારે નબળા હોય છે. અહીં આપણે પાણીનું ઉદાહરણ લઈએ. પાણીમાં અણુઓ એકબીજાથી છૂટા વિખરાયેલા હોય છે, જેથી તેમને એક પાત્રમાંથી બીજા પાત્રમાં ભરો તો તેમાં આકારમાં અનિશ્ચિતતા જોવા મળે છે, પરંતુ તેનું કદ નિશ્ચિત હોય છે. આપણે સમજીએ ધાત્વિક ઘન પદાર્થો વિશે. ધાત્વિક ઘન પદાર્થોમાં ધાતુનો ઉપયોગ કરવામાં આવેલો હોય છે. આ ધાતુ એ કોપરના રૂપમાં હોય છે, આયનના રૂપમાં હોય છે અથવા એલ્યુમિનિયમ તેવા પ્રકારના રૂપમાં જોવા મળે છે. અને આ પ્રકારના પદાર્થો મજબૂતાઈ ધરાવે છે અને તેમને છૂટા પાડવા બહુ મુશ્કેલ હોય. તો આજનો વિડીયો વિદ્યાર્થી મિત્રો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી YouTube ચેનલને અને આવી જ રીતે સપોર્ટ બનાવી રાખો.